સ્વાગત છે આપનું રંગતમાં। હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખું છું। જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો। તો આજે આપણે એકદમ જે રાજકોટમાં ગ્રીન ચટણી મળે છે તેવી ચટણી બનાવતા શીખીશું। તો ચાલો આજે આપણે બનાવવાની શરૂ કરીએ રાજકોટની ફેમસ એવી ગ્રીન ચટણી। રાજકોટની ફેમસ ચટણી બનાવવા માટેના ગ્રીન ચટણી જે રાજકોટમાં મળે છે ફેમસ તે ચટણી બનાવવા માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ આપણે જોઈ લઈએ। મેં 8 થી 10 તીખા મરચાં લીધા છે, એની સામે અડધી વાટકી સિંગદાણા, 1 ચમચી નમક, 2 મોટા લીંબુનો રસ અને અડધી ચમચી હળદર લીધી છે। તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ ગ્રીન ચટણી। ગ્રીન ચટણી બનાવવા માટે આપણે જે મરચાં લીધા છે તેને હવે આપણે સમારી લેશું। આવી રીતે નાના નાના ટુકડામાં એને સમારી લેવાના છે જેથી એકદમ મસ્ત ક્રશ થાય। તો આવી રીતે આપણે મરચાંને બધાને સમારી લેશું અને પછી એને ક્રશ કરવાના છે। તો હવે આપણે મરચાં સમારી પછી એને ક્રશ કરી લેશું। તમે જોઈ શકો છો આપણા મરચાં સમારાઈ ગયા છે। તો મરચાંનું માપ એકદમ પરફેક્ટ ગ્રીન ચટણી બનાવવી હોય તો મરચાં આપણે 1 વાટકી લીધા હોય તો એની સામે અડધી વાટકી આપણે સિંગદાણા લેવાના છે અને ચટણીની તીખાશ તમે તમારા સ્વાદ મુજબ રાખી શકો છો। મેં તીખા મરચાં લીધા છે, તમારે મીડિયમ મરચાં તીખા આવે છે તે પણ લઈ અને તમે બનાવી શકો છો જો તમારા ઘરમાં તીખું ન ખાતા હોય તો। ચાલો હવે આપણે બનાવવાનું શરૂ કરીએ ગ્રીન ચટણી। હવે આપણે ચટણી મેં બનાવવા માટે પહેલાં સિંગદાણા જે અડધી વાટકી મેં લીધા છે તેને મિક્સર જારમાં એડ કરી અને ક્રશ કરી લેશું। તમે જોઈ શકો છો આપણા સિંગદાણા ક્રશ થઈ ગયા છે। તો હવે આપણે એને એક બાઉલમાં કાઢી લેશું અને પછી એ જારની અંદર આપણે મરચાંને ક્રશ કરવાના છે। તો હવે આપણે સિંગદાણાનો ભૂકો બધો આપણે એક બાઉલમાં કાઢી અને પછી એની અંદર એ જારની અંદર આપણે મરચાં ક્રશ કરવાના છે। તો હવે જારની અંદર મરચાં એડ કરી દઈશ। જે 1 વાટકી આપણે સમારીને તીખા મરચાં લીધા હતા તે એડ કરી દઈશું અને મરચાં એડ કરીએ ત્યારે એની અંદર અડધી ચમચી નમક એડ કરવાનું જેથી એક મસ્ત મરચાં આપણા પીસાઈ જાય। તો હવે આપણે અડધી ચમચી નમક એડ કરી દઈએ અને એને પણ ક્રશ કરી લઈએ ઢાંકણ ઢાંકીને। તમે જોઈ શકો છો આપણા મરચાંની પણ પેસ્ટ રેડી થઈ ગઈ છે। તો હવે આપણે એની અંદર પાછી નમક, લીંબુનો રસ અને હળદર અને પાછી સિંગદાણાનો ભૂકો એડ કરી અને પાછું ક્રશ કરી લઈએ એટલે એકદમ પરફેક્ટ ચટણી બની જાય। તો હવે આપણી એની અંદર જે અડધી વાટકી નમક મેં અડધી ચમચી બચ્યું હતું તે એડ કરી દઈએ। અડધી ચમચી હળદર એડ કરવાની જેથી મસ્ત કલર જળવાઈ રહે આપણી ચટણીનો અને લીંબુનો રસ મેં 2 મોટા લીંબુનો રસ લીધો છે તે એડ કરી દઈએ। તમે જે બાર ચટણી રાજકોટમાં મળે છે તેમાં લીંબુના ફૂલ યુઝ કરે છે પણ આપણે ઘરમાં ખાવા માટે બનાવવાની છે એટલા માટે મેં લીંબુનો રસ યુઝ કર્યો છે। તો હવે આપણે એમાં લીંબુનો રસ એડ કર્યા પછી આપણે જે સિંગદાણાનો ભૂક્કો કરીને રાખ્યો હતો તે એડ કરી દઈએ અને ઢાંકણ ઢાંકીને આપણે પાછું એને ક્રશ કરી લઈએ। તમે જોઈ શકો છો આપણી રાજકોટની ફેમસ ગ્રીન ચટણી એવી ચટણી રેડી થઈ ગઈ છે। એકદમ થિકનેસ પણ મસ્ત જેવી બહાર મળે છે એવી જ બની છે। તો તમે પણ આ ચટણી જ્યારે ટ્રાય કરો ત્યારે આ માપ સાથે બનાવશો તો એકદમ બહાર જેવી ગ્રીન ચટણી જ બનશે અને આ ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગશે। જો તમે પરફેક્ટ માપ સાથે આ ગ્રીન ચટણી બનાવશો તો આ ચટણીને તમે સેન્ડવિચ સાથે, પકોડા સાથે, દાબેલી સાથે બધા સાથે ખાશો ખૂબ જ ટેસ્ટી લાગશે। અને આને ઘણા લોકો એટલી થિકનેસવાળી જ ખાતા હોય છે ને ઘણા એને પતલી કરીને પણ ખાતા હોય છે અને આ ચટણીને તમે 2 થી 3 મહિના સુધી સ્ટોર કરી શકો છો ફ્રીજની અંદર અને ઉપયોગમાં લઈ શકો છો। જો તમને મારી આવી અવનવી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને શેર કરો। તો હવે આપણી ચટણી રેડી થઈ ગઈ છે તો એને આપણે સર્વિંગ બાઉલમાં કાઢીને સર્વ કરી લેશું। તો તૈયાર છે એકદમ ચટપટી અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી રાજકોટની ફેમસ ગ્રીન ચટણી। તમે કોઈ પણ ફરસાણ સાથે ખાશો, ફરસાણનો ટેસ્ટ સારો એકદમ મસ્ત લાગશે અને રાજકોટમાં તમે ગમે તે જગ્યાએ ફરસાણ ખાઓ, ઘૂઘરા ખાઓ, સેન્ડવિચ ખાઓ, ગમે તે વસ્તુ ખાશો બધા જોડે ત્યાં રાજકોટમાં આ ગ્રીન ચટણી જોડે જ તમને ખાવા માટે આપવામાં આવે છે। કોઈ પણ ફરસાણ લો ત્યારે તો આ ચટણી દેશ વિદેશમાં પણ ખૂબ જ ફેમસ છે અને એક્સપોર્ટ થાય છે। તો તમે પણ આ માપ સાથે ઘરે જરૂરથી ચટણી બનાવજો અને બધા ફરસાણ સાથે ખાશો તમારો ફરસાણનો ટેસ્ટ પણ વધારી દેશે।
તો તમને મારી આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કેવી લાગી આજની રેસીપી તમને? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો રંગત, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. થેન્ક્સ ફોર વોચિંગ.